लाइक करे, शेयर करे, सब्सक्राइब करे, कमेंट्स करे। हाँ सारा रे बच्चा आखी दुनिया जो से है ना अराउंड द वर्ल्ड अरे बहु मस्त दाई ओम ताक मारो हम एक जो આ ગુણને શું કે આવડે પણ નહીં આવડે ओम ताक एम तो ખબર આવડે दाई ओम ताक हाँ हाँ કેટલા વર્ષે જોઈ કેટલા વર્ષે જોઈ ના આપણે તો મને તો ઓચડે ધોવું પાછું તમે તો ધોતા નહીં તમારે ચીકણા આપણે નવરા આવે ને दाई ओम ताक एक वक्त होशियार से भैंस भी होशियार से માતા છેલ્લે વચન પટી આવો બસ જમણા હાથ જલ્દી પતે જમણા હાથમાં જે વચન હોય હા એ જલ્દી ધોવાય અમે પહેલા વચન બધું વધારો હોય પહેલા એ દોડા મેળો ધોઈ નાખવાનો શું નહીં ના આટલું કરે છે સાચી વાત છે हाथ पारखे એવું નહીં ને ના હોશિયાર ભેંસ છે દોવા વાળો બી એવો જ છે બધો હા હા પટી ગયું પટી ગયું તમારે નક્કી દે પછી ઓમ ઓમ નહીં કરતા ભેંસના શું કરવાનું એમાં
નાગજીરાનો ભાઈ ધ વોશ ધ બૂબ નાગજીરો કાઉ એક છે પેલો આપણે આ મારા પપ્પા ફોટો પપ્પા આમ નેચે તાકો થોડા નેચે કો તું જતા અહીંયા તારે દોવાની છે આ સોડીથી શરૂઆત કરાવજે માથે શું જોતું अपन શું જોવે આપણે જોતા હમણાં ફોટા શું જોવું છે એમાં શેના દાળ છે એના આવવાના હાલમાં તો યાર ગાય હાલે તમને આના સંગ બાપુ જો આયલા જ કરીએ અરે યાર તું હમણાં હાલ હમણાં એક બિલ ઘોડાઈ લીધી મને તારા ફોટા મને ફોટા કોઈ દેખાતું નથી વામ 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 આવે દેખાશે અચ્છા જા ચલાયો એટલે એમ કરે ના રે તો શેટો છે ઘણો એ તો એને ચક્રમને તો નાખવા જોવે છે લાઈ બહેણી નંદા બની મોટા હે બસ તો મગજમાં પાણી બની મેલું ને આ બાજુ મારો થોડું લઈ લેજો હા ફોટો તો હા બે જણા જોતા હતા એક જ જણું આવે છે આ બાજુ તો હો હાજરા છે ધકાઈ ઉપર એ ભેર ધકાઈ ભડકે નહીં ભેંસ ના ના હાજરા છે ભેર ભેંસ હોશિયાર લાગે આ ભાઈ પેલા ભેંસના આગળ ઉભો રહે એ ફોટો લઈ લેજો હા શું નામ છે તનો મારનો સાદરાજી મારનો હવે હવે સાદરાભાઈ સાદરાભાઈ એટલે જ રહેવાનું આગળ ને પાછળ હા આમ બે ને દેખાય ને બે ફોટા તાકી રહ્યો મારા હમણાં બે જણા બસ હા શું નામ તમારું મોતીભાઈ પેલાનું પ્રભુભાઈ ઓહો મોહન ભારતી કીધું પછી મળું પહેલા તમને મળી લે હા બરોબર ભડકતી નહીં ભેંસ ના ના થોડી હમ કરે છે પણ
करना बहुत दे बचिया કોયલામાં પગ મૂકી દીધો ત્યારે તમારે બધું સાફ સફાઈ કરો મોતીભાઈ ને પ્રભુભાઈ અને હાલડાભાઈ હાલડાભાઈ આ બેબીનું શું નામ છે એનું નામ છે અત્રી. ઓહો અત્રી બધો ભગવાનનું નામ છે એટલે એ ગીગી દૂધ ધારું હોય નેર રાખે બધું પૂરું થઈ ગયું બાકી જ છે? દોવાનું હા ના હજુ દોવાની ઘણી બાકી છે. હા તો કહેજો બધા દોવાના વિડીયો લેવા માટે અત્રી ઓમ રાખો આમ જો દેખાય છે ને મોતી પાસે કે પ્રભુભા બરની જાય છે મોતી યાર. હા થોડું ખોલ ને. નામ દઉં કે બરની થાન દો ને બરની થાન દઉં. આ ઉસે ગાલવા ને સાબ હા અરે બધા જ વોટ્સએપ લે તમને લઈ લઈએ શું નામ તમારું કે મારે લેવો દીધેન ભીખીબેન હા અને તાકો બસ હા હા તમે દો હવે એ દો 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 ને માથા બોલવા છે હા મોતી હા આજી આતે ગલા આમ તાકો મારે હમ હા બસ સરસ લો તમારી સ્પીડ સારી છે થોડી ઝડપ સારી છે કેમ ઝડપ મોતી તો ભાળવા કે આમ મારા હમ તાકો એટલે દેખતા કંડાળા હમ પર હા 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 હસો થોડા બંદે બંદે હા ઓય કે ઉસા થોડા તો બધા તમારા હા બસ ચાલશે છોકરા તો હારી ભાળવા પડી છોકરાને મજા પડી ગઈ લો સ્પીડ બેનની સારી એ તમારે કરતો હા જો કે દોડવા હવે જોઈ મોટી આવો તો હવે ના આવી ઘણા દો અહીં ઘર હોય ની વોટ્સએપ લઈ હા વગર તો જાય બાર બેઉ બેની જોજો કણા દેવાનું વાહ અમી રે ઓનું ભણે હા જે દવા દેઈ તો કેટલા ફળ લાવ એ છોકરી ઓડી જાય છે ને ઘરે ઉભી રાખી ઓડી જા અત્યારે કેસો નથી એટલે શોખ છે ને હા ઓડે જ આવે કરનાર આમની આવી જો દોજો ઘરે હાલ બખોણ મે તમે બધો ભાગશાળી છો કે તમને આ બધું મળે હા સાચી લક્કી કેવો બધો કોણ અમે હા કોઈ લકીની મજૂરી માણસ આખો દાડો મજૂરી કરે તાર પણ રાતે ઊંઘ હારી આવે ને હા. અમને ઊંઘ નહીં આવતી શું કરવું કહો તો એક ભેંસ લાવવાની હારી બૈરું ના પાડે એક ભેંસ લાવવાની કે દુઃખ ના હોય તો ડોબું વારું હા એ વાત સાચી અમી વાત સાચી પણ ખાવા તો સુખી રહે ને હા હા રાતે ઊંઘ હારી આવે બજારમાં હવે આ બાપજી અમાર હગા છે પટી ગયું હા આબુ આમાં ભાઈ છે આરી હા આ તમારે હા लाइक करें शेयर करें सब्सक्राइब करें કોમેન્ટ્સ કરે कमेंट्स करें